टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना। અમદાવાદમાં વધતા પોલ્યુશન વચ્ચે એએમસીએ નિર્ણય લીધો છે। ઓવરબ્રિજની નીચે મેટ્રોના પિલ્લર પર બનાવવામાં આવી રહ્યા છે વર્ટિકલ ગાર્ડન। પોલ્યુશનને કંટ્રોલ રાખવા અને શહેરને સુશોભિત કરવા માટે એએમસીનો આ પાયલોટ પ્રોજેક્ટ છે। હેલ્મેટ સર્કલ, પકવાન અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મેટ્રોના પિલ્લર પર વર્ટિકલ ગાર્ડન બનશે। મેટ્રોના પિલ્લર પર લોખંડની રેક પર વિવિધ છોડ અને રોપા લગાવવામાં આવશે। અમદાવાદ સહિત દેશભરના મોટા શહેરોમાં પોલ્યુશન એક મોટી સમસ્યા છે તે બનીને સામે આવી રહ્યું છે। એવામાં સ્થાનિક તંત્રો દ્વારા અવારનવાર અનેક પ્રકારના પ્રયોગો છે તે કરવામાં આવતા હોય છે ને એક પ્રકારનો એક પ્રયોગ અમદાવાદ મનપા કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં અમદાવાદમાં પાયલોટ પ્રોજેક્ટના ધોરણે અમદાવાદના 3 જેટલા જે ઓવરબ્રિજો છે કે જેની નીચેથી મેટ્રોના જે પિલરો આવેલા છે તે મેટ્રોના પિલરો ઉપર છે તે આ પ્રકારે ગાર્ડન છે તે બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। જેના આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે અમદાવાદના જે પકવાન સર્કલ છે તે સહિત હેલ્મેટ સર્કલ અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આ પ્રકારે વર્ટિકલ ગાર્ડન છે તે મેટ્રોના પિલર પર બનાવવામાં આવી રહ્યા છે। ત્યારે મહત્વનું છે કે ઓવરબ્રિજ નીચે જે પણ મેટ્રોના પિલરો છે તેના પર વર્ટિકલ ગાર્ડન બનાવવા પાયલટ પ્રોજેક્ટ છે અત્યારે કરવામાં આવી રહ્યો છે। પ્રાયોગિક ધોરણે શહેરના હેલ્મેટ સર્કલ નજીક વર્ટિકલ ગાર્ડન છે તે બનાવવામાં આવી રહ્યું છે, જેમાં નાના જે છોડવાઓ છે તે આ પ્રકારે લોખંડની રેક છે તેના ઉપર મૂકવામાં આવી રહ્યા છે, જેનાથી શહેરમાં સુશોભન છે તે પણ વધે છે ને સાથે કાર્બન ડાયોક્સાઇડ છે તે ક્યાંક ને ક્યાંક અંકુશમાં રહે અને પ્રદૂષણ છે તે ઓછું ફેલાય તે માટે આ પ્રકારે મેટ્રોના પિલર નીચે છે તે વર્ટિકલ ગાર્ડન બનાવવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે ને એ પ્રકારે અત્યારે અમદાવાદના 3 જેટલા સર્કલ ઉપર કામગીરી છે તે શરૂ થઈ ચૂકી છે। એટલે આ જ પ્રકારના જો સફળતા આ પ્રોજેક્ટને મળે તો હાલ આ પ્રાયોગિક ધોરણે છે તે આ પ્રોજેક્ટને લાગુ કરવામાં આવ્યો છે, પરંતુ જો આની સફળતા મળે તો તેના રિવ્યૂ બાદ અમદાવાદ શહેરના અનેક જે ઓવરબ્રિજો અને તેની નીચે આ પ્રકારે સર્કલ આવેલા છે ત્યાં આ પ્રોજેક્ટને લાગુ કરવામાં આવશે। કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, ન્યૂઝ કેપિટલ, અમદાવાદ।